Congratulations and celebrations. When I tell everyone that you're coming, चल आज दिशा तो दिशा लाइन में रह जा બરાબર છે અશોક ભાઈ ને એજ કહેવાનો હા બસ બરાબર છે આપણ પછી તું એને ખવડાવજે કે મિત્રો તાળીઓ ના ગડગડાટ થી વધાવી લઈએ હવે રીતેશભાઈ હવે જીતુભાઈ ની પીધેલ બૈરી નું સત્કાર કરશે જાગૃતિ બેન ઇકો વસા કરી દે ઇકો વસા કરી દે એટલે સાદા રહો માઇક નથી જોઈતો આપણે માઇક જ આ બંધ કરી દેવું કઈ નહીં આ સાઈડ આવી જા આ સાઈડ વાંધો નહીં જેની લહેંગી પી લીજા જોરદાર તાળી જાગૃતિ બેન શરૂ કરતા હાર હારવે જોરદાર તાળી હવે ગુજ્જરભાઈ નો સત્કાર કરશે રાકેશભાઈ ચીકલીવાળા ખુબ સપોર્ટ કરો તો રાકેશભાઈ ચીકલીવાળા ખમણ ખાવલાવેન ગુડી બેન ના ફૂલ થી સ્વાગત કરે બાઈક માજીર સાંગર ભાવળ કજ આમાં દુખ નહી ડાહા વજ વજ બાઈક માજીર સાંગર ભાવળ કજ માં દુખ નહી ડાહા વજ વજ તુપા માંગનેલ નહી દાણુ પીનેલ નહી તરી છોડસ પતિ માલા કજ તુપા માંગનેલ નહી દારૂ પીનેલ નહી તરી છોડસ પતિ માલા કજ એવી રીતના સોંગ છે મિત્રો હે ધમાકાદાર અહીં સોંગ બાનવેલ આપણે અરે બાબા બાબા આપણે બનાવ મારો ભાઈ છે મારો મોટો ભાઈ છે ડીજે શિવમ બરાબર આ સોંગ આ રેકોર્ડિંગ કરશે ને આજ બનાવશે મિક્સિંગ કરશે જે મિલિયન માં ગીત લઈ ગયા તે પણ એના સોંગ હતા એ ચાર ગાયક મારા મોટા ભાઈ ગાયો હતો ડોસી લહા લહા મેકઅપ કરવા આપલે બજાર માં હિન્દુ લજાઓ ડોસી લહા લહા મેકઅપ કરવા આપલે બજાર માં હિન્દુ લજાઓ બજાર માં હિન્દુ લજાઓ વરજ પોસાટા કી
जाओ डोसीला हाला हमें कब करवा अपने बाजार में हिंदू ले जाओ। ये सॉन्ग पन अपने शिवम भाई ने एडिट करेल અને એના આ તો ગાયક હતા મોટા ગાયકવાડ હર્ષદ ગાયકવાડ જેને હું એચઆર ગાયકવાડ નામથી સંબોધું છું તો એ મારા ભાઈ છે અને મને ખૂબ સપોર્ટ કરે છે મારા સગા ભાઈ છે બરાબર હા તો શિવમભાઈના ખૂબ આભારી અમે હાવ કાય જે પણ ગીતો આવ્યા હતા તે મિક્સિંગ કરો શિવમભાઈ પણ અમે મિક્સિંગ કરજો અને ડીજે રોહિતભાઈ પણ બનવો હોવ કાયસા નહીં કા અમને યો ભાવસ બી બનવાનું ડીજે રોહિતભાઈ બી ને તો રોહિતભાઈ સાંગી મને માના તો ભૂલી જ ગયા અરે દેવા દેવા ને કોડીક વાર આપલે કોડીક વાર एक टाइम ऐसा होता काई हमें कौन कहीं नहीं होता वहां तो अटवाई ला तो हां जो भर लाई है भर ठगा लगले कर पानी टिम टिम करा આજે સરુનું આજે સરુ એ નથી પીધું મહેશભાઈ પીલી દેલું છે સરુ બેન પણ બોલેલ કે અમારા સપોર્ટ કર નથી સા જરા કરે સાંગ થેન્ક યુ દસાંગ ઓકે સાલા બોબડાજી બોબડાજી સાંગ સરુ બેન બોલેલ કે સાંગ अवाज कदव ખોવાઈ ગઈ શું એમ તો કે એવું એક નાટક મેં જોયેલું આદિવાસી પ્રોગ્રામ માં ખુબ સરસ કોમેડી જોયેલો અને આ એક ટીચર લગભગ છે ભૂલી દેની ફોન હસ્તો તું સંગીત દેની આમ તો એક કોણ હે ને કહા સે આતે હે એ લોગ બસ વ્યવસાય એક લેક્ચરર એટલે પ્રોફેસર છું ડિપ્લોમા કોલેજ ની અંદર પણ મહેશભાઈ છે હિતુભાઈ છે એવા જે અમારા એ જે અનિત છે આ જે પવાર છે આપણા જીતુભાઈ છે આપણા ગુજ્જર છે એવા લોકોને જ્યારે આગળ જતા જોઉં છું ત્યારે ખૂબ જ આનંદ થાય છે એ લોકોને ડગલેને પગલે જ્યારે પણ મારી મદદની જરૂર પડે છે ત્યારે હું હાજર હોઉં છું એ લોકો કહે એ આપણે મદદ કરીએ છીએ અને ખાસ એ બધા જોડે સંપર્ક કરનારા એવા ભાવિનભાઈનો ખૂબ ખૂબ આભાર અને આજુ પણ બોલું લાવો તો હા હા નેહાબેનની પણ જે લગ ખોલે છે ધરમપુર ધરમપુર વલગ નેહા વ્લોગ નેહા વ્લોગ ધરમપુર કદાચ ધરમપુર ના આખા ગાર્ડન બાર્ડન ઈસા બધા રાખવેલ ઇને હેરી લે જસ્તું જ બોલ હો જરા બોલી દે હા મારી ચેનલ ને લાઈક કરજો શેર કરો સબસ્ક્રાઇબ કરજો કોની ચેનલ નું સાંગ નેહા વ્લોગ ધરમપુર બોલ દીદી એક વાર હા મારી લાઈક મારી ચેનલ લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો નેહા આની લાઈક હા વાંધા નહી તો નેહા અને એજી અને તો ભાઈ પણ આવેલા છે બે વફા હીરો આપલે વચ્ચે હે જોરદાર તાળી થેન્ક યુ બે વફા ગરીબો નો અજય દેવગણ ગરીબો ના અજય દેવગણ તો એ જે અનિલભાઈ માટે એક સોંગ આવું છું હા જે મારા એક્ટર મારા બસ બસ
જીવા ભેગા આવીને ખુશી ના દિવસ રડું ના નીના ખુશી ના દિવસ અરે દેવા દેવા આદિવાસી ટેલેન્ટ ના કેમેરા પકડો અને અમને બોડી કાર્ડ ચાલુ બની જાય. આપણે મનોજભાઈ જે છે એ લસણ ગામ ના વતની છે. હા, લસણ ગામ ના 1 લાખ ઉપર ઓલરેડી સબસ્ક્રાઈબર છે જ. મિત્રો, તાળીથી વધાવી લઈએ આવા એક મદદગાર વ્યક્તિ ને. અલા, તાળી મફત માં પણ યાર. ને જે નેહા ગાવડા જે ધરમપુર ને આતા આતા જામી લીધી હે, તે પણ ચાંગલી રોલ કરની હે. વો બધા વો બધા તની હાથ આંબાવાડી માં અને જે વિડીયો બનવેલ આતા આતા બિલક ને આમા માં એવલા તો ધરમપુર ને એક વિલ્સન હેલવાડી ગુડી બેન પછી નેહા ગાવડા તેના પપ્પા મુકેશભાઈ ને સ્વાગત જમીલીભાઈ કરેલ. જોરદાર તાળી. વાહ, જોરદાર તાળી. સાથે સાથે અમારા જે ફર્સ્ટ વિડીયો અમારો કયો ડામર રોડ જાદુગર અભય હાથેનો, તો અમારા ડામર રોડ વાળો વિડીયો પહેલો એ અમારો ડાયલોગ ફેમસ થયેલો. તો અભય જાદુગર ના ખુબ આભાર માના. બિચારા આપણે વચ્ચે તો નહી રહના સાંગે કે લોકડાઉન માં. તો અભય જાદુગર ના ખુબ આભાર. કઈ તેની અમારા હા, તો પહેલા વિડીયો માં યે ગુજરાતી માં લગભગ મને આ રોડ કયો તો હું આખેલ કઈ આ રોડ ડામર રોડ એમ. પછી કા જાય એમ, પછી મેં કે આ તો કઈ નઈ જાય, આ વર્ષોથી અહીંયા અહીં છે એમ કરીને ડાયલોગ. પછી લાખા સાકા ઘણા બધા મેમ્બર્સ આજે અમને નહીં અનહાત, પણ ઈશા જ સપોર્ટ કરજાસ કદાસ આપણે એકાદ સમયમાં નરકમાં એ ઈશા ઊંચે જવાય જે ઈશા તમને હાથમાં હા અમારા સપોર્ટ કરજા. અને ગામ દહાડ વાળા પણ હા અમને તો પણ એ લાલ હાથ આમ દેવા એ લઈ. જોરદાર તાળી ડોલવણ ના જવાસલ માટે. જોરદાર તાળી દીપક ભાઈ હા તુજે સલામ. જોરદાર જીઓ રે બાહુબલી ઓ સાવન આયા હે. તો અમારા બાબુ લહાર આવી ગયા છે. તો જે દરિયા કિનારે લીધો લોકડાઉન માં મેરા મેરા લહાર માં તુજે સલામ અમને આયો જો પણ ખૂબ સપોર્ટ કરો. કઈ ગામ ગોડથોલ ના જય અંકુભાઈ
પેલા પણ તમે વિડીયોમાં હેરતાસ વિડીયો કોંગ્રેચ્યુલેશન લખજા તો સ્પેશિયલ સ્પેશિયલ આ તો નવી ફોર વ્હીલ લઈને અમારા પહેલે અમારા મુહૂર્ત કર દેના તો અંકુભાઈલા જોરદાર તાળી અંકુભાઈ માટે સુગમભાઈ ફૂલ્લી સ્વાગત કરીલ જોરદાર તાળી અમને અંકુભાઈ હા જમને વાડના થાય ગુજર નો ભાવ સજા ઠાકરે ઠાકોર આપણે માં તુજે સલામ હારી ના એ પણ લહા લહા ઘર બનવી ટાકના દામાલા વાટા રૂમ દેવલા તો બેસ અમે થેન્ક યુ ઓકેશન થેન્ક યુ સંજન તો તેઉન આપણા ઉનઈવાળા જો મારા મિત્ર હા પિયુષભાઈ જે આદિવાસી પ્રોગ્રામમાં યો ખૂબ અમારા સપોર્ટ કરે યહુન રહે હું કાંઈ હેતિલ તુલા યહુન હેતિલ તુલા હા હાઈ કર દે બતા દે હા ઓકે આદિવાસી ચેનલ હલા જો પણ બાકી હવા અમુક સંગ હતા રિતેશભાઈ સંગ નાઈસા અમુક હેરી જા થોડા પણ સબસ્ક્રાઇબ નહીં કરી લે તો સબસ્ક્રાઇબ કરી લેજાસ અને આજો નવા નવા આદિવાસી ચેનલ હલા તમે સપોર્ટ કરજાસ જેથી કરી આદિવાસી સાવર હતા બહુ જ ઈસા જીતે યે હે કોના ઉઠુ લે દા કોના કંપની બાંધુ લે દા ઈસા કરીને આદિવાસી ને અપડેટ મેળવલા માટે તમે આદિવાસી ચેનલે એક પણ બાકી ન પર આખલ અખેજ સબસ્ક્રાઇબ કરી લેજાસ કેપેસિટી ને મને ને મળે એટલે દરેક જગ્યા વાય સ્થળ જોવા જેવો હોય અમારા વ્લોગ માં તમે લોકો જોતા છે અમારે માટે અશોકભાઈ લગભગ મિનિમમ 50,000-60,000 ખર્ચ કર નાખેલા છે અશોકભાઈ આટલા અમારે માટે કરતા છે તો એને ખૂબ ખૂબ અભિનંદન અશોકભાઈ જયારે આટલું બધું તમે સપોર્ટ કરો છો નમસ્કાર મિત્રો અમારી ધરમપુરની જે ચેનલ છે અમારી એ ફિલ્મ એક ટીમ છે અત્યારે નવી ચાલુ કરેલી છે એમાં અમે આપણા આદિવાસીઓ માટે અને આખા જે પણ ગરીબો છે જે દેશ માટે અમે ઘણા મેસેજો મોકલાવીએ છીએ એ મેસેજો લોકોને કામ આવે આપણને આપણા આદિવાસીઓને કામ આવે એવા અમે વિડીયો બનાવીએ છીએ એટલે નવી ચેનલ ચાલુ કરેલી છે લગભગ 2-3 વિડીયો અપલોડ કરેલા છે એટલે તમે એક કોઈ પણ વિડીયો જોઈ લેજો આ આરટીભાઈની જે ચેનલ છે એ આરટીભાઈની ચેનલ 1,00,000 સબસ્ક્રાઇબ કરવા એટલે ખાવાનો ખેલ નથી સાચી વાત છે એ પણ આપણા આદિવાસીઓ માટે તો આ 1,00,000 સબસ્ક્રાઇબ થઈ ગયા એટલે જો પહેલાં તો મેં મારી જ વાત કરું ને મેં બી એ લોકોને સબસ્ક્રાઇબ નહીં કરેલા મેં જોતો હતો ખરો વિડીયો પણ સબસ્ક્રાઇબ નહીં કરેલા એટલે એવા તો કેટલા એ લોકો હશે કે સબસ્ક્રાઇબ નહીં કરે હા તો 1,00,000 સબસ્ક્રાઇબ કરવા એટલે કંઈ ખાવાનો ખેલ નથી એ લોકો એક થઈ ગયા આટલા બધા સબસ્ક્રાઇબ થઈ ગયા એટલે બહુ મોટી વાત કહેવાય એટલે એ લોકોને માટે બહુ કોંગ્રેચ્યુલેશન છે બધાને અને અમે અહીંયા જે ભેગા થયા એટલે આટીભાઈએ જે વાત કરેલી કે દરેક ચેનલો માટે ત્યાં ભેગા થવાના છે સબસ્ક્રાઇબ કરવા માટે પ્રમોટ કરવાના છે પણ અમે એને માટે આવેલા નથી ને આ બધા જે આદિવાસીઓ આવેલા છે એ પણ એના માટે આવેલા નથી અમે આવેલા છે એમના પ્રેમ થકી એ પ્રેમથી અમે આવેલા છે ને એ લોકો જે કોમેડી કરે એ અમે બી નહીં કરી શકીએ કદાચ કેમ કે એ લોકો જે ખાય પીને એટલા બધા મહેનત કરે અને કોમેડી પાછળ કોમેડી એવા કરે કે અમારથી બી એટલું બધું નહીં થઈ શકે ને અમારી ચેનલમાં બી કદાચ એટલું બધું કોમેડી નહીં થશે કે આ લોકો કરે છે કોમેડી એટલા બધા એટલે બહુ ઘણું સારું એવું છે માઇન્ડ ફ્રેશ કરવા માટે એ લોકોના જે કોમેડી છે કોમેડી જે કરે છે એ માઇન્ડ ફ્રેશ કરવા આપણે જ્યારે પણ ટેન્શનમાં હોઈએ કે કંઈ પણ હોઈએ તો આ લોકોને ચેનલ હું પણ પોતે જોઈ લેતો હતો આ લોકડાઉનના સમયે પણ કોરોનાના સમયે પણ એટલું બધું ટેન્શન લોકો બધાને હોય તો મેં બીજાને પણ એ વસ્તુ કહેતો હતો કે આલોકની ચેનલ જુઓ એટલે મારા ફેમિલીમાં પણ બધાએ બહુ બધાએ જોવાનું ચાલુ કર્યું મારા ગામમાં પણ બધાએ લોકોએ જોવાનું ચાલુ કર્યું એટલા બધા આ લોકોને એ લોકોનો પ્રેમ બધું સારું છે
અને અમારે કેવું છે મારી ચેનલ જાગૃતિ બેન એનો એક જ કમેન્ટ આવે ગુજરાતી માં મીઠા બનાવે ગુજરાતી માં એટલે માટે અમે એમાં એક વસ્તુ છે કે અમે મોટા ભાગે મારું ફેમિલી જે ખરું ને તો ગુજરાતી બોલે અમે ચાલુ કર્યો ધીમે ધીમે કાલે એક આવ્યો સરું દારૂ વાળી કાકા જીતુ ને લગ્ન કરી ફસાયો એ ગુજરાતી લાવ્યો સ્પેશિયલ આના જાગૃતિ બેન માટે તો અમે હવે ગુજરાતીઓ માટે ગુજરાતી અમને વધારે તો અમુક વાર હિન્દી ગુજરાતી બોલવા જરાક ગુચમાઈ જવાય પણ મિત્રો અમુક સાંગત તુમ્હાલા ગુજરાતી નહીં બોલાય તમને ગુજરાતી ને આવડે હિન્દી ને આવડે પણ મિત્રો જે અધૂરો બોલવાથી કોમેડી થાય.